આજે જોવાનું છે ગુજરાતનો મહત્વનો એક જિલ્લો, કે આ જિલ્લા ખેડા જિલ્લા વિશેની માહિતી મેળવવાની છે. તો મિત્રો, તમે અમારા ચેનલમાં પહેલી વખત આવ્યો તો નીચે એક લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન છે. સબસ્ક્રાઈબર તો ફ્રી છે, અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો, અને હા, કોમેન્ટ કરવાનું પણ ભૂલશો નહીં. તમને અમારો વિડીયો ગમે કે ન ગમે, તમે કોમેન્ટમાં અમને અવશ્ય તમારા મંતવ્ય આપી શકો. ઉપર આઈ કલરનું બટન છે, તેના પર ક્લિક કરશો એટલે ગુજરાતના, ભારતના દરેક ગુજરાતના જનરલ નોલેજના GPSC 1, 2, 3 લગતા તમામ વિડીયો તમને આ કલરના બટનમાં મળી જશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. કયો જિલ્લો? ગુજરાતનો મહત્વનો જિલ્લો ખેડા જિલ્લો. પ્રશ્ન નંબર 1. ખેડા જિલ્લાનું વડુ મથક નડિયાદ છે. ખાસ જો ખેડા જિલ્લાનું વડુ મથક કયું છે? તો નડિયાદ આવશે, જે 1917માં ખેડા સત્યાગ્રહ થયેલો છે. એવી રીતના પણ પ્રશ્ન છે કે ખેડા સત્યાગ્રહ કઈ સાલમાં થયો છે? ઈસવીસનમાં. તો ઈસવીસન 1917માં ખેડા સત્યાગ્રહ થયો છે. 2 નંબર. ખેડાનું પ્રાચીન નામ ખેડક અને વાત્રક નદીનું પ્રાચીન નામ વાત્રકની હતું. 3 નંબર. મહી અને વાત્રક નદી વચ્ચેનો પ્રદેશ ચરોતર કહેવામાં આવે છે. એ પણ કે ચરોતર પ્રદેશ કયા બે નદીના વચ્ચેનો કહે છે? મહી અને વાત્રક નદીના વચ્ચેના પ્રદેશને ચરોતર કહેવામાં આવે છે. 4 નંબર. ચરોતરને પ્રદેશને ગુજરાતનો હરિયાળો બગીચો કહેવાય છે. હરિયાળો બગીચા કોને ગણે છે? ચરોતરના પ્રદેશને. 5 નંબર. સૌથી વધુ નહેરો દ્વારા સિંચાઈ ખેડા જિલ્લામાં થાય છે. કયા જિલ્લામાં? સૌથી વધુ નહેરો દ્વારા સિંચાઈ ખેડા જિલ્લામાં થાય છે. 6 નંબર. સૌથી વધુ દુધાળા પક્ષીઓ ખેડા જિલ્લામાં છે. સૌથી વધુ દુધાળા પક્ષીઓ કયા જિલ્લામાં છે? ખેડા જિલ્લામાં. 7 નંબર. નડિયાદને સાક્ષર નગરી તરીકે પણ જાણીતું છે. કયું છે? નડિયાદ છે તે ગુજરાતની સાક્ષર નગરી, સંસ્કારી નગરી વડોદરા કહેવામાં આવે છે, અને સૌરાષ્ટ્રની આનબાન છે એટલે રાજકોટ. 8 નંબર. નડિયાદમાં ગોવર્ધન રામ ત્રિપાઠીનું ઇન્દુલાલ યાજ્ઞિકનું ઇન્દુલાલનું જન્મસ્થળ પણ આવેલું છે. ક્યાં જગ્યા? ખેડામાં. 9 નંબર. શેઠી નદીના કિનારે ગુજરાતના સંતશ્રી મોટાના આશ્રમ આવેલો છે, જે તેમજ સંતરામ મહાજનનું મંદિર પણ આવેલું છે. 10 નંબર. નડિયાદ સરદાર પટેલ રવિશંકર મહારાજનું જન્મભૂમિ છે. કયું છે? નડિયાદ સરદાર પટેલ રવિશંકર મહારાજની પણ જન્મભૂમિ આવેલી છે. 11 નંબર. ડાકોરનું જૂનું નામ ડંગપુર હતું, જે પૂર્ણત્મ આશ્રમ પણ આવેલો છે. ડાકોરનું જૂનું નામ શું છે? તો જૂનું નામ તો ડંગપુર. પુનિત આશ્રમ પણ ક્યાં આવેલો છે? પણ ખેડામાં આવેલો છે. ત્યાર પછી ગોમતી નદીના કિનારે રણછોડરાયજીનું મંદિર આવેલું છે. તેની સાથે ભક્ત બોટાણની પણ કથા જોડાયેલી છે. 13 નંબર. ગલતેશ્વર સોલંકી યુગનું શિવાલય આવેલું છે. ગલતેશ્વર કેનું છે? સોલંકી યુગનું શિવાલય પણ આવેલું છે. 14 નંબર. અહીંથી મહી નદી અને ગલતી નદીનું સંગમ સ્થાન પણ આવેલું છે. મહી નદી અને ગલતી નદીનું સંગમ સ્થાન ક્યાં આવેલું છે? ખેડામાં. 15 નંબર. લસુંદરા અહીં ગરમ પાણીના ઝરા આવેલા છે. લસુંદરા ક્યાં આવેલા છે? ગરમ પાણીના ઝરા આવેલા છે. 16 નંબર. કપટવંજ પ્રાચીન નામ પ્રાચીન તોરણ માટે પ્રખ્યાત છે. શું છે? કપટવંજ પ્રાચીન તોરણ માટે પ્રખ્યાત છે, જે મોહન નદીના કિનારે વસે આવેલું છે. 17 નંબર. કપટ પ્રાચીન નામ કપટ વાણિજ્ય છે. શું? કપટનું પ્રાચીન નામ કપટ વાણિજ્ય છે. કપટવંજ સિદ્ધરાજે બંધાવેલું 1300 મીટર લાંબી કુકાવાવ જાણીતી છે. કેટલા? 1300 મીટર લાંબી, જે સૌથી મોટું લાંબી કુકાવાવ આવેલી છે, જાણીતી છે. 19 નંબર. મહેમદાબાદ મહમદ બેગડાએ વસાવેલું છે, જે વાત્રક નદીના કિનારે આવેલું છે, જે ખેડામાં. 20 નંબર. 8 ખંડ ધરાવતો ભમરિયો કૂવો જોવાલાયક છે. 8 ખંડ ધરાવતો ભમરિયો કૂવો જોવાલાયક છે, જે મહેમદાબાદમાં આવેલો છે. 21 નંબર. મહેમૂદ બેગડાએ તેની બેગમની સ્મૃતિમાં વાત્રકને કાંઠે બંધાવેલું ચાંદો સૂરજની મહેલના અવશેષો જોવાલાયક છે. ખાસ એકદમ મહેમદ બેગડાએ તેની બેગમ માટે કયો મહેલ બંધાવ્યો છે? તો ચાંદો સૂરજ મહેલ તેના જોવાલાયકમાં ખૂબ જ પ્રખ્યાત સ્થળ ગણવામાં આવે છે. 22 નંબર. અહીંયા મુબારક સૈયદ અને રોજા રોજીની પ્રસિદ્ધ થઈ ગયેલા છે. 23 નંબર.
ડાંગરનું સૌથી વધુ ઉત્પાદન ખેડા જિલ્લામાં થાય છે. કેનું? ડાંગરનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? ખેડા જિલ્લામાં. તો મિત્રો, કેવો લાગે તમને અમારો વિડીયો ખેડા જિલ્લાનો? તો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.